हाय दोस्तों, स्वागत है तमारू मारी यूट्यूब चैनल धारास किचन में। तो आज हूँ तमारा माटे लईने आवी छुं गाजरना हलवानी रेसिपी। ट्रेडिशनल रीते आपणे जे हलवो बनावीए छीए तेमां खूब ज समय लागे छे। जो तमे आवी रीतना हलवो बनावशो तो तेमां समय नहीं लागे अने हलवो फटाफट बनी जशे। तो शियाळानी ठंडीमां हलवो खावानी खूब ज मजा आवे छे। तो हूँ तमने हलवो परफेक्ट माप साथे बनावता शीखवाडीश। तो चालो बनाववानी शरूआत करीए। गाजरनो हलवो तेनी सामग्री आ प्रमाणे छे। तो दोस्तों 7 થી 8 नंग जेटला मैं ही मीडियम साइजना गाजर लीधा छे। गाजर ने सारा पानी थी धोईने तेनी छाल में काढी लीधी छे। दूध, किशमिश, एलची पाउडर, बदामनो कतरण, घी, मोळो मावो अने खांड। तो सौथी पहेला हूँ गाजर ने આવી રીતના ખમણીની મદદથી હું આ ગાજરને મોટું મોટું ખમણી લઈશ। તો મેં બધા ગાજરને આવી રીતના મોટું મોટું ખમણી લીધું છે। હવે આપણે હલવો બનાવવાની શરૂઆત કરીએ। તો દોસ્તો આપણે ગાજરનો હલવો કુકરમાં બનાવવાના છે, તેના માટે મેં કુકર લીધું છે। ગેસ મેં ચાલુ કરી દીધો છે। હવે તેની અંદર હું એક મોટો ચમચો ભરીને ઘી ઉમેરી દઈ ઘી ગરમ થવા દઈશ। તો ઘી ગરમ થઈ ગયું છે। હવે તેની અંદર આપણે જે કિસમિસ લીધા છે તે ઉમેરી દઈએ ને તેને ઘીમાં આપણે તળી લેશું। ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની છે। જો કિસમિસને તમે ઘીની અંદર તળી લો તો તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે। જેમ જેમ કિસમિસ તળાશે તેમ તે ફૂલવા માંડશે। તો કિસમિસ ઘીની અંદર એકદમ સરસ ફૂલી ગઈ છે, તમે જોઈ શકો છો। હવે તેને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ। હજી બાકીનો ઘી વધ્યું છે તેની અંદર આપણે જે ગાજરનું ખમણ કર્યું હતું તે ઉમેરી દઈએ। તો બધું ગાજરનું ખમણ આપણે ઉમેરી દીધું છે। તેને આપણે ઘીની સાથે સારી રીતના હલાવીને મિક્સ કરી દઈએ। તો ગાજર ખમણતી વખતે ગાજરનું ખમણ જે હોય છે તે મોટું ખમણવું, જેનાથી હલવો એકદમ સરસ બને છે। તો 2 મિનિટ માટે આપણે આ ગાજરને ઘીની સાથે બરાબર સાંતળી લઈએ। તો આવી રીતના ઘીની સાથે આપણે રોસ્ટ કરવાથી આપણો ગાજરમાં થોડી ઘીની ફ્લેવર બેસી જશે। જ્યારે ગાજરનો હલવો બની જશે ત્યારે ગાજરના હલવામાં એકદમ સરસ ફ્લેવર આવે છે। તો હજી પણ હું તેની ઉપર 1 ચમચા જેટલું ઘી ઉમેરી દઈશ। ઘી ઉમેરવાથી ગાજરના હલવામાં એકદમ સરસ શાઇન આવે છે અને ઘી ઉપર એકદમ સરસ તરે છે। તેનાથી ગાજરનો હલવો એકદમ સરસ લાગે છે। તો ગાજરનો હલવો એકદમ સરસ સાંતળાઈ ગયો છે। હવે તેની અંદર આપણે જે દૂધ લીધું છે તે દૂધ ઉમેરી દઈએ। તો અહીં મેં 2 કપ જેટલું દૂધ લીધું છે। તો દૂધ ઉમેરવાથી આ ગાજરનો હલવો એકદમ સરસ બનશે। હવે આપણે દૂધ સાથે ગાજર સારી રીતના મિક્સ કરી લઈએ। તો ગાજર ડૂબે તેટલું આપણે દૂધ ઉમેરવાનું છે। દૂધ બળી જશે એટલે તેનો અંદર માવો બની જશે। તો કુકરનું ઢાંકણ બંધ કરીને હવે હું 3 વિસલ કરી લઈશ એટલે ગાજરનો હલવો બફાઈ જશે। તો 3 વિસલ પછી મેં કુકરનું ઢાંકણ ખોલી નાખ્યું છે। તો હવે આપણે ગાજરના હલવાને એક વખત હલાવી લઈએ। તો હજી પણ તેમાં થોડું દૂધ વધ્યું છે, તો તે દૂધને આપણે બાળી દેવાનું છે। તો ગાજરના હલવાને આપણે ચેક કરી લઈએ। હજી પણ તેમાં થોડું દૂધ છે, તો આ દૂધને સાવ બાળી દેવાનું છે અને તેને સતત હલાવ્યા કરવાનું છે, જેથી કરીને તે નીચે ચોંટી ન જાય। હવે હું આ ગાજરના હલવાની અંદર 100 ગ્રામ જેટલો મોળો માવો ઉમેરી દઈશ। મોળો માવો ઉમેરવાથી ગાજરનો હલવો એકદમ સરસ કણીદાર બને છે। તેને આપણે હલાવીને સારી રીતના મિક્સ કરી લઈએ। તો ગાજરના હલવામાં દૂધ એકદમ સરસ બળી ગયું છે અને માવો પણ સરસ મિક્સ થઈ ગયો છે। હવે આપણે તેની અંદર અડધો કપ જેટલી ખાંડ ઉમેરી દઈએ। એટલે કે મેં 6 થી 7 ચમચી જેટલી ખાંડ લીધી છે તે ઉમેરી દઈએ। તો હલવો તમારે જે પ્રમાણમાં ગળવો જોઈએ તે પ્રમાણમાં તમે ખાંડ ઉમેરી શકો છો। હવે આપણે ગેસની ફ્લેમને થોડી હાઈ કરી દઈશું અને આ ખાંડ જે ઉમેરી છે તેનું પાણી થાય છે, તો તેને આપણે સતત હલાવતા રહીશું। નીચે ચોટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું। તો હલવો એકદમ આપણો કણીદાર બની જશે। તો આ ગાજરના હલવાની અંદર ખાંડ એકદમ સરસ ભળી ગઈ છે। ગાજરનો હલવો
એકદમ સરસ બની ગયો છે અને ઘી પણ છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેની અંદર 1 ચમચી જેટલો એલચી પાવડર ઉમેરી દઈશું. તેનાથી ગાજરના હલવામાં એકદમ સરસ ફ્લેવર આવે છે. ને જે આપણે કિસમિસ તળીને રાખ્યા હતા તે પણ ઉમેરી દઈએ. હવે હું તેની અંદર થોડું બદામનું કતરણ ઉમેરી દઈશ. તો તમે તમારા મનપસંદ કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો. હવે તેની અંદર તમે કાજુનો પણ ઉપયોગ કરી શકો છો. હું અહીં બદામનું કતરણ ઉમેરી રહી છું. તો તેને આપણે હલાવીને મિક્સ કરી લઈએ. તો દોસ્તો આપણો કણીદાર ગાજરનો હલવો બનીને તૈયાર છે. તો મેં એક બાઉલ લીધું છે, તે બાઉલની અંદર હું ગાજરનો હલવો કાઢી લઈશ. તો દોસ્તો તમને મારી રેસીપી કેવી લાગી તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આવી રીતના તમે ગાજરનો હલવો પરફેક્ટ માપ સાથે ઘરે જરૂરથી બનાવો. તો આપણે બધો ગાજરનો હલવો કાઢી લીધો છે. હવે તેની ઉપર થોડું બદામનું કતરણ ઉમેરી દઈએ. તમારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો. મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરો, જેથી કરીને મારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી બાય દોસ્તો.